हेलो एवरीवन, वेलकम टू डीकेएम चैनल। टुडे वी विल डिस्कस अबाउट सैम फाव TYBSC जेनु यूनिट नंबर थ्री डिस्कस करता रहा है। NMR स्पेक्ट्रोस्कोपी जेम आपने लास्ट लेक्चर में डिस्कशन करी तू के NMR वर्णपट के NMR स्पेक्ट्रम में सिग्नल नु विभाजन तो सिग्नल नु विभाजन थाई तो डबलेट ट्रिपलेट क्वार्टरेट मल्टीप्लेट जेवा सिग्नल मळे छे। तो आ सिग्नल नु विभाजन थाई छे तो कई रीते थाई छे ए दर्शावा माटेनी जे थियरी छे जेने कहेवाय छे स्पिन स्पिन युग्मीकरण थियरी अथवा स्पिन स्पिन कपलिंग थियरी नु डिस्कशन करीशुं। तो सौथी पहेला आपणे एक एक्झाम्पल लई लेशुं। एक्झाम्पल तरीके कम्पाउंड के संयोजन लेवामां आवे संयोजन नामकरण करीशुं तेना परथी एक्झेक्ट आइडिया आवी जशे। नंबरिंग करिए तो 1-2 नंबरिंग थशे तो कार्बन नंबर 1 पर 2 क्लोरीन 1-1 कार्बन नंबर 2 अने नंबर 1 आपीए अने नंबर 2 आपीए तो कार्बन नंबर 2 पर 1 क्लोरीन 1-1-2 ट्राई क्लोरो बै कार्बन जे कार्बन की संख्या बै तो इथेन दस है बराबर तो 1-1-2 ट्राइक्लोरो इथेन जेमा बै प्रकार ना हाइड्रोजन बै प्रकार ना प्रोटॉन छे। आ बन्ने ने प्रोटॉन ने आ प्रोटॉन में ए प्रकार ना प्रोटॉन कहीस अने आ प्रोटॉन ने बी प्रकार ना प्रोटॉन कहीस। तो आ बे प्रकार ना प्रोटोन छे तो बन्ने प्रकार ना प्रोटोन मा जानो जारे NMR वर्णपट मा सिग्नल मळे बराबर तो क्या प्रकार मळशे एनु डिस्कशन करवानु छे। तो अहींया बे प्रकार ना प्रोटोन छे एक ए प्रकार ना बे प्रोटोन अने बी प्रकार ना कार्बन नंबर 1 छे आ भाई एक प्रोटोन छे बराबर कार्बन नंबर 1 छे तो बी प्रकार नो एक प्रोटॉन। तो अब बन्ने प्रोटॉन NMR वर्णपट में क्या प्रकार ना सिग्नल आपसे जिनी एक्सप्लेनेशन स्पिन स्पिन कपलिंग थियरी द्वारा समझाई सकाय बराबर। तो सौथी पहला डिस्कशन करिए कि अहीं संयोजन जे छे तेना तेमा बे प्रकार ना ए प्रकार ना एंड बी प्रकार ना बे प्रकार ना प्रोटॉन छे बराबर। नाम लखी दो 1-1 कार्बन नंबर 1 पर 2 क्लोरीन 2 ट्राइक्लोरो इथाइल मा बे प्रकार ना बराबर बे प्रकार बराबर बेने नाम जुदा जुदा आसु ए अने बी प्रकार ना प्रोटॉन छे तो सपोज आपने ए प्रकार ना बे प्रोटॉन छे अहीं देखवामां आवशे तो ए प्रकार ना बे प्रोटॉन छे एनो सिग्नल जोईए मेळवो होय तो क्या प्रकारे मळशे ते तो बाजूमां रहेलो प्रोटॉन जे छे एक प्रोटॉन जेनुं युग्मीकरण थशे युग्मीकरण एटले के कई रीतना थशे ते जोईए छे बराबर। तो युग्मीकरण थाय अने ज्यारे पण एना पर चुंबकीय क्षेत्र एटले के बहारथी स्पेक्ट्रोमीटर मा बहारथी चुंबकीय क्षेत्र लगाड़वामां आवशे तो ए भाई लगाड़ेला चुंबकीय क्षेत्र नो का तो विरोध करे का तो चुंबकीय क्षेत्र नी दिशा मां गोठवाय एटले के बे प्रकारे आनी गोठवणी थशे कारण के प्रोटॉन एक ज छे बराबर। तो अहींया ए अने बी प्रकारना बे प्रोटॉन छे अने तेथी ए प्रकारना प्रोटॉन तेथी बे प्रोटॉन छे अने ते बाजूना सॉरी अहींया बे प्रोटॉन गया छे ए प्रकारना बे प्रोटॉन छे बराबर। डायरेक्टली मैं पहला एक्सप्लेन कर लो पछी लखे वर्डिंग। तो अहींया आपणे ए प्रकारना बे प्रोटॉन जे छे बराबर ए प्रकार ना केला प्रोटॉन 2H अथवा प्रोटॉन लखीशु प्रोटॉन बे प्रोटॉन
અયુગ્મિત છે, યુગ્મી ગ્રહણ થતું નથી, અયુગ્મિત. હવે આ બે પ્રોટોન છે તો બાજુમાં રહેલો બી પ્રકારનો જે પ્રોટોન છે એના કારણે એની સાથે યુગ્મી ગ્રહણ થાય, તો આ બાજુમાં રહેલો એક પ્રોટોન કાં તો બે પ્રકારે ગોઠવાઈ શકે. એટલે કે સપોઝ ડાઉન સ્પિન એ ગોઠવાય, એટલે કે બહારથી લગાડેલું ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર એ જીરો હોય, બરાબર. લગાડેલું ચુંબકીય ક્ષેત્ર, લગાડેલ આપણે બી પ્રકારના એ પ્રકારના પ્રોટોનની વાત કરીએ છીએ, એમાં બાજુમાં રહેલો કેટલો ચુંબકીય ક્ષેત્ર, તો બાજુમાં રહેલો એક પ્રોટોન છે એ રોટેટ થશે, તો કાં તો ક્લોકવાઇઝ કાં તો એન્ટી ક્લોકવાઇઝ, બે પ્રકારે થશે. જે આપણે પહેલી થિયરીમાં જોયું હતું ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ, તો એ પોતે ચુંબક તરીકે વર્તશે અને ચુંબકીય ક્ષેત્ર પોતાનું એક હશે. તો સપોઝ એ ડાઉન સ્પિન એ ગોઠવાય, ડાઉન સ્પિન એટલે કે નોર્થ પોલ ડાઉન સાઈડ, સાઉથ પોલ અપ સાઈડ હોય, બરાબર. એન અને એસ વડે દર્શાવતા હતા, યાદ હોય તો રાઈટ હેન્ડ થમ રૂલ યુઝ કરતા, એન એન્ડ એસ, એટલે કે એક પોતે ચુંબક તરીકે વર્તશે. તો લગાડેલા ચુંબકીય ક્ષેત્રનો વિરોધ કરે, બરાબર, વિરોધ કરે તો ડાઉન સ્પીડ એ ગોઠવાય અને લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાય. આ બે પ્રકારે ગોઠવણી થઈ શકે બાજુના પ્રોટોનની, બરાબર. તો લગાડેલા ચુંબકીય ક્ષેત્રનો વિરોધ કરે તો તે બહારથી લગાડેલું જે ચુંબકીય ક્ષેત્ર હોય, બરાબર, બહારથી લગાડેલા ચુંબકીય ક્ષેત્રનો વિરોધ કરે તો તે વખતે ચુંબકીય એટલે કે રેડિયો વેવનું શોષણ કરે ને ઊંચા ચુંબકીય ક્ષેત્રે પીક મળે, અને એક બીજો કે વિરોધ ન કરે તો નીચા ચુંબકીય ક્ષેત્ર પીક મળશે. તો અહીંયા બે પ્રકારના પ્રોટોન છે એ અને બી, તો અહીંયા બે પ્રકારે વિભાજન થયું, તો અહીંયા જે બે પ્રોટોનનો જે પીક મળશે તો કંઈક આ પ્રકારે મળશે. અહીંયા વિભાજન કેવું, 1:1 યુગ્મીકરણ થશે. કેવું યુગ્મીકરણ થશે? 1:1, એટલે કે અહીંયા જે પીક મળશે, તો આ ભાઈનો પીક મળશે જે કેવો મળશે, બે, આ બે પ્રોટોન એ પ્રકારના બે બે પ્રોટોન છે એનો પીક બાજુમાં રહેલા એક પ્રોટોન સાથે યુગ્મીકરણ કરી ને ડબલેટ, 1:1 ડબલેટ, ડબલેટનો પીક આપે. ફરીથી જોઈ લઈએ કે અહીંયા એ પ્રકારના પ્રોટોન છે બે પ્રોટોન, આ બે પ્રોટોન અયુગ્મિત છે, પરંતુ બાજુમાં રહેલા એક પ્રોટોન જે છે એના કારણે એની સાથે યુગ્મીકરણ થાય, એટલે કે યુગ્મીકરણ થાય તો આ ભાઈ કાં તો અપસ્પિનથી ગોઠવાય, એટલે કે લગાડેલા ચુંબકીય ક્ષેત્ર એચ જીરો જે છે લગાડેલા અપસાઈડે લગાડેલું છે, લગાડેલા ચુંબકીય ક્ષેત્રનો વિરોધ કરે, કાં તો લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય તો યુગ્મીકરણ થાય. તો તે દરમિયાન આ જે શક્તિનો જે બે તફાવત મળે તો બે પીકનો મળશે, કેમ કે એક ઊંચા ક્ષેત્રે અને એક નીચા ક્ષેત્રે મળશે. ઊંચા ચુંબકીય ક્ષેત્ર પરના પટ આપશે કાં તો નીચા ચુંબકીય ક્ષેત્ર. તો વર્ડિંગ લખી દઈએ તો અહીંયા એ અને બી પ્રકારના બે પ્રોટોન છે, અહીં એ પ્રકારના, બરાબર, એ પ્રકારના બે પ્રોટોન છે, એ પ્રકારના બે એચ અથવા પ્રોટોન, પ્રોટોન બી પ્રકારના પ્રોટોન સાથે, બી પ્રકારના એક પ્રોટોન, બરાબર, 1H સાથે, પ્રોટોન સાથે યુગ્મીકરણ કરે છે ત્યારે તેની શક્ય બે ગોઠવણી મળે છે, બરાબર, ત્યારે તેની શક્ય બે ગોઠવણી મળે છે. અહીંયા વર્ડિંગ લખીશું, શક્ય બે ગોઠવણી મળે, કઈ કઈ? એક લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં પહેલી ગોઠવણી, એક કેવી રીતે લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાય, એટલે કે આ જે બાજુમાં રહેલો પ્રોટોન છે એની બે શક્ય ગોઠવણી, કાં તો લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાય કાં તો
विरुद्ध दिशा में गोठवाय। तो जो लीए एक लगाड़ेला चुंबकीय क्षेत्र की दिशा में गोठवाय। અને બીજી ગોઠવણી કેવી પડશે? લગાડેલા ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં, લગાડેલ ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગોઠવણી, વિરુદ્ધ દિશામાં ગોઠવણી થાય। परिणाम थसे के आ भाई का तो लगाड़ेला चुंबकीय क्षेत्र की दिशा में अने का तो लगाड़ेला चुंबकीय क्षेत्र की विरुद्ध दिशा में। तो आ थी ए प्रकार ना जे प्रोटोन छे ना सिग्नल ना अर्धा अणु એટલે કે ए प्रकार ना बे प्रोटोन छे एना अर्धा अणु ना सिग्नल नीचे चुंबकीय क्षेत्र में मरसे। केवा? एक नीचे चुंबकीय એટલે કે જો સમાંતર ગોઠવાશે लगाड़ेला चुंबकीय क्षेत्र की दिशा में गोठवाय तो लगाड़ेला चुंबकीय क्षेत्र नो विरोध नहीं करे एटले भाई इजीली गोठवाई जशे एटले के चुंबकीय क्षेत्र नो रेडियो वेव नो शोषण नहीं करे। तो नीचे चुंबकीय क्षेत्र वर्णपट मळशे का तो विरोध करशे तो रेडियो वेव नी जरूर पड़शे एटले के ऊंचा चुंबकीय क्षेत्र ग्राफ मळशे एटले के आ एटले के बे प्रकार की गोठवणी सक्रिय बनशे। बराबर छे? तो अगर वर्डिंग लखू और अब करू आ साइड नोट कर लेजो इम्पोर्टंट छे। कंपाउंड रवा दो रवा दिए तो भाई करसे जो लगाड़ेला चुंबकीय क्षेत्र की दिशा में गोठवाशे का तो लगाड़ेला चुंबकीय क्षेत्र की विरुद्ध दिशा में गोठवाशे। जो लगाड़ेला चुंबकीय क्षेत्र की दिशा में गोठवा एटले के भाई ने इजीली लगाड़ेला चुंबकीय क्षेत्र की दिशा में गोठवाई जाए तो रेडियो वेव नु शोषण नहीं करे एटले के नीचे चुंबकीय क्षेत्र वर्णपट मळशे અને કા તો લગાડેલા ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગાય તો ઊંચા ચુંબકીય ક્ષેત્રે વર્ણપટ મળશે। કમ્પાઉન્ડ ફરી લખી દઈશ બરાબર છે? તો પરિણામ સ્વરૂપ થશે કમ્પાઉન્ડ લખ્યું અહીંયા આપણું કમ્પાઉન્ડ કંઈક આવું હતું CH2CH અહીંયા મેં Cl2 લખી દઉં છું અહીંયા Cl બરાબર અહીંયા એ પ્રકારના પ્રોટોન બે એ પ્રકારના પ્રોટોન અને અહીંયા થશે બી પ્રકારના પ્રોટોન। તો લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં કાં તો વિરુદ્ધ દિશામાં ગોઠવાય પરિણામે એ પ્રકારના પ્રોટોન જે ચુંબકીય ક્ષેત્ર અનુભવે એટલે કે બહારથી એનએમઆર સ્પેક્ટ્રો એટલે કે સ્પેક્ટ્રોમીટરમાં એનએમઆર સ્પેક્ટ્રોસ્કોપી ડિફાઇન કરતી વખતે સ્પેક્ટ્રોમીટરમાં જે ચુંબકીય ક્ષેત્ર લાગે તેનો કાં તો વિરોધ કરે કાં તો તેની દિશામાં ગોઠવાય। તેથી એ પ્રકારના જે પ્રોટોન છે જે ચુંબકીય ક્ષેત્ર અનુભવે તેથી એ પ્રકારના પ્રોટોન જે છે ચુંબકીય જે ચુંબકીય ક્ષેત્ર અનુભવે તેનો કાં તો જે ચુંબકીય ક્ષેત્ર અનુભવે છે તેનો કાં તો વિરોધ કરે કાં તો એની દિશામાં ગોઠવાય પરિણામ સ્વરૂપે તે ચુંબકીય ક્ષેત્ર કેવું હશે તે ચુંબકીય ક્ષેત્ર થોડું વધેલું એટલે કે જો વિરોધ કરતો હોય તો આ વધારે ચુંબકીય ક્ષેત્રનો ચુંબકીય એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવનું શોષણ કરશે તેથી ચુંબકીય ક્ષેત્ર થોડું વધેલું અથવા થોડું ઘટેલું શું થશે થોડું ઘટેલું જોવા મળશે
જોવા મળશે. એટલે કે ચુંબકીય ક્ષેત્રનું જે શોષણ કરશે કાં તો વધારે શોષણ કરશે કાં તો ઓછું. જો વિરુદ્ધ દિશામાં ગોઠવાયેલું હશે લગાડેલા ચુંબકીય ક્ષેત્ર એચ ઝીરો છે, અહીંયા લખવું હોય તો લખી શકાય લગાડેલું ચુંબકીય ક્ષેત્ર. તો લગાડેલા ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગોઠવાય તો વધારે ચુંબક ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ રેડિયો વેવનું શોષણ કરશે. અને જો લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાશે તો ઓછા ચુંબકીય ક્ષેત્ર રેડિયો વેવનું શોષણ કરશે, એટલે કે નીચા ચુંબકીય ક્ષેત્રે વર્ણ વર્ણપટ મળશે. બરાબર. આથી એ પ્રકારના પ્રોટોનના અડધા સિગ્નલ એવું લખી શકાય. આથી એ પ્રકારના બે પ્રોટોન અથવા 2H ના અડધા સિગ્નલ નીચા ચુંબકીય ક્ષેત્રે અને અડધા સિગ્નલ ઊંચા ચુંબકીય ક્ષેત્ર જોવા મળશે. ઊંચા ચુંબકીય ક્ષેત્રે જોવા મળે. આમ એ પ્રકારના જે પ્રોટોન છે એના બે સિગ્નલ મળશે, એટલે કે એ પ્રકારના સિગ્નલનું વિભાજન બે પ્રકારે થાય. બરાબર. આથી કહી શકાય એ પ્રકારના એ પ્રકાર ના બેચનું વિભાજન 1:1 બરાબર 1:1 ડબલેટમાં જોવા મળશે. વેટ. એ પ્રકારના બેચનું વિભાજન અથવા સિગ્નલનું વિભાજન લખી શકે બેચના સિગ્નલ નું વિભાજન વન જેમ વન ડબલેટ થાય. એકદમ સિમ્પલ વસ્તુ છે કે અહીંયા એ પ્રકારના બે પ્રોટોન હતા તેનું વિભાજન આપણે જોયું. કાં તો આની બાજુમાં રહેલો પ્રોટોન જે છે એનું યુગ્મીકરણ થશે, એટલે કે કપલિંગ થશે. કપલિંગના કારણે એ બે પ્રકારની ગોઠવણી થશે. કાં તો લગાડેલા ચુંબકીય ક્ષેત્ર, આ લગાડેલું જે ચુંબકીય ક્ષેત્ર છે એનો કાં તો વિરોધ કરે કાં તો એની દિશામાં ગોઠવાય. લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાય કાં તો વિરોધ કરે તો એના કારણે રેડિયો વેવનું ભય શોષણ કરે આ લગાડેલા ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં કાં તો એની દિશામાં તો રેડિયો વેવનું શોષણ કરે તો આ ભય વિરોધ કરતું જે છે બરાબર લગાડેલા ચુંબક તે વધારે રેડિયો વેવનું શોષણ કરશે, એટલે કે એનો સિગ્નલ છે તે ઊંચા ચુંબકીય ક્ષેત્રે મળશે અને આ ભયનો સિગ્નલ નીચા ચુંબકીય ક્ષેત્રે મળશે. બરાબર. એટલે કે આ જે એ પ્રકારના બે પ્રોટોન છે એના સિગ્નલ એક સિગ્નલનું વિભાજન બેમાં થશે, એટલે કે 1:1 ડબલેટ કહેવામાં આવશે. હવે વાત કરીએ કે બી પ્રકારનો જે પ્રોટોન છે આ બરાબર બી પ્રકારનો એક પ્રોટોન છે એનું વિભાજન જોઈએ. બરાબર. હવે રબ કરી દો પૂરેપૂરું પછીથી લખું ફરીથી. બરાબર. તો બી પ્રકારનો જે પ્રોટોન છે એની બાજુમાં કેટલા બે પ્રોટોન રહેલા છે તો એનું સ્પેસ પિન યુગ્મીકરણ થશે અથવા કપલિંગ થાય તો આ ભયનું કપલિંગ થશે.
तो क्या प्रकार थे तो जुए रब करूचु कंपाउंड फरी लखी संयोजन लखी दू छू तो बाजू में रहेला के बे प्रोटोन ना कारण आ भाई में स्पिन स्पिन कपलिंग थे बे प्रोटोन ना कारण ट्रिपलेट ट्रिपलेट नो पिक मर से बराबर ट्रिपलेट नो सिग्नल मर से एक एक क्या प्रकार है स्पिन स्पिन कपलिंग थाई चे जो लिए वेट अपने जोड़े कंपाउंड कई कतु आओ सी एच टू सी एल एंड अहीं सी एच ने बे सी एल लागेला हशे तो अलग थी लखवा होय तो अलग थी डायरेक्ट सी एल टू लखशो तो भी प्रश्न है आ प्रकार नो अपनी जोड़े कंपाउंड है तो अहीं अने कीधु ए પ્રકારના પ્રોટોન અને આ બી પ્રકારના હવે ડિસ્કશન કરવાનું છે આ બી પ્રકારના પ્રોટોન જે છે એની બાજુમાં રહેલા કેટલા પ્રોટોન છે બે પ્રોટોન બરાબર તો બી પ્રકારના જે પ્રોટોન છે એની બાજુમાં કેટલા પ્રોટોન રહેલા છે બે તો આ ભાઈની ગોઠવણી કયા પ્રકારે થશે અહીંયા મેં દોરી દો બી પ્રકારના પ્રોટોન બી પ્રકાર प्रोटोन सी एच ग्रुप बाकी ना तो सी एल तो बाजू में रहे अयुग्मित युग्मी कह रहा हाँ अयुग्मित प्रोटोन हवे आ भाई गोठवनी थे बाजू में रहे प्रोटोन गोठवनी शक्य गोठवनी के प्रकार थे डिस्कशन करे तो भाई बे प्रोटोन छे बराबर प्रोटोन पन भ्रमण करतो होय तो भाई पोते एक मैग्नेट तरीके वर्ते जो लगाड़ेला चुंबकीय क्षेत्र नी दिशा में एटले के क्लॉकवाइज रोटेशन थाय तो एन अने एस ने डाउन साइड होय तो एस अने एन आ प्रकार नी गोठवणी बे प्रकार नी होय तो आ लगाड़ेला चुंबक बे बे प्रोटोन डाउन स्पिन थी गोठवाय लगाड़ेला चुंबकीय क्षेत्र नी विरुद्ध दिशा में एटले के लगाड़ेला चुंबकीय क्षेत्र नो विरोध करे तो अने का तो बने लगाड़ेला चुंबकीय क्षेत्र की दिशा में अहीं मैं दोरी दऊं छूं एच जीरो लगाड़ेलू चुंबकीय क्षेत्र शू थशे एच जीरो लगाड़ेलू चुंबकीय क्षेत्र तो आ भाईओ बने आ प्रकार की गोठवनी थशे परंतु एक बीजे तीजे प्रकार की गोठवनी जोवा मळशे तो ए क्या प्रकार जोवा मळशे ते जोई लो तो बने एवी पण शक्य गोठवणी थई सके के एक लगाड़ेला चुंबकीय क्षेत्र नी विरुद्ध दिशा में अने एक लगाड़ेला चुंबकीय क्षेत्र नी दिशा में बराबर एक गोठवणी आवी पण थई सके परंतु आ गोठवणी उल्टी बीजी प्रकारे पण थई सके कई रीतना के पहलो पहलो प्रोटोन होय ते अपस्पिन थी होय ने बीजो डाउनस्पिन थी एटले के अहींया गोठवणी बे प्रकारे जोवा मळशे जोई लो पहलू अपस्पिन थी बीजू डाउनस्पिन थी आनाथी तो जुदी छे तो अहींया युग्मीकरण थयुं बराबर बे प्रोटोन एटले के बाजू में रहेला आ बे प्रोटोन छे एनुं युग्मीकरण थयुं तो टोटल गोठवणी जो पहला अहींया एक अहींया गोठवणी केटली मळी बे बे गोठवणी मळी एक बे एक बराबर અને ટોટલ ગોઠવણી કેટલી મળી ત્રણ અહીંયા લખી શકાય યુગ્મીકરણ અને અહીંયા ગોઠવણી ટોટલ કેટલી મળી ત્રણ ત્રણ ગોઠવણી મળી તો આ ભાઈ જે પીક આવશે તો ટ્રિપલેટ નો પીક આવશે કેવો પીક આવશે લગાડેલું ચુંબકીય ક્ષેત્ર જે ટોટલ ગોઠવણી શક્ય ગોઠવણી બાજુમાં રહેલા કેટલા બે પ્રોટોન ના કારણે શક્ય ગોઠવણી કેટલી મળી એક બે ને ત્રણ તો અહીંયા વન જેમ ટુ જેમ વન નું કપલિંગ થશે ના કારણે ટોટલ કેટલી ત્રણ ગોઠવણી મળે તો અહીંયા પીક મળશે કેવો ત્રિપલેટ
क्यूबिक मळशे ट्रिपलेट नो केम के बाजुमां बे प्रोटोन ना घणा ट्रिपलेट नो बिक आ रीते मळे छे स्पिन स्पिन कपलिंग थियरी ना आधारे आ एक्सप्लेन करी शकाय बराबर तो अहींया वर्डिंग लगवो होय तो लखी शकाय के आज प्रकारे बी प्रकारना प्रोटोन नी नजीक लखी दो કેમ કે આગળ કર્યું હતું એક્સપ્લેનેશન આ જ રીતે બી પ્રકારના પ્રોટોનની નજીક બી પ્રકારના પ્રોટોનની નજીક બે હાઇડ્રોજન એટલે કે બે પ્રોટોનની શક્ય ત્રણ ગોઠવણી મળશે કેટલી મળશે શક્ય ત્રણ ગોઠવણી મળશે અને શક્ય ત્રણ ગોઠવણી મળે તો વન જેમ ટુ જેમ થ્રી અહીંયા બે ગોઠવણી છે એટલા માટે ટુ લખ્યું છે અહીંયા બરાબર તો વન જેમ ટુ જેમ થ્રી થ્રી અને મળશે અને ત્રિપ્લેટ નો સિગ્નલ આપશે કયો ત્રિપ્લેટ ગુજરાતીમાં હોય તો બી લખી શકાય ત્રિપ્લેટ નો સિગ્નલ મળશે બરાબર તો આ હતું સ્પિન સ્પિન યુગ્મીકરણ હજુ પણ બાકી છે સ્પિન સ્પિન નવું એક એક્ઝામ્પલ લઈ લઈએ ઇથાલ ક્લોરાઇડમાં સ્પિન સ્પિન યુગ્મીકરણ કરીએ તો આપણને આ ત્રિપ્લેટ મળ્યો ને તો ક્વાડ્રેટનો સિગ્નલ કઈ રીતના મળશે એ પણ ડિફાઈન કરી લઈએ તો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ ઇથાલ ક્લોરાઇડ અહીંયા ત્રણ શક્ય ગોઠવણી મળી તો લગાડેલા ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં જે ઊંચા ચુંબકીય ક્ષેત્ર હશે કેમ કે રેડિયો વેવનું વધારે શોષણ કરશે લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં તે સૌથી ઓછી શક્તિ ધરાવતો ને એક સ્પિન અપ અને ડાઉનવર્ડ વચ્ચેની શક્તિ ધરાવતું જે દર્શાવેલું જ હતું જ બરાબર હવે નેક્સ્ટ એક્ઝામ્પલ ઇથાઇલ ક્લોરાઇડ લેવામાં આવે બે કાર્બન વાળું સંયોજન સંયોજન CH3 CH2 Cl બરાબર તો અહીંયા પણ બે પ્રકારના પ્રોટોન છે એકને કહી દઈએ આ ભાઈને A પ્રકારના પ્રોટોન અને અહીંયા કહી દઈએ B પ્રકારના પ્રોટોન તો અહીંયા A પ્રકારના ત્રણ પ્રોટોન છે બરાબર CH3 સમૂહ દેખાય છે આ બરાબર તો આની વાત કરવામાં આવે તો બાજુમાં રહેલા ત્રણ કેટલા છે બાજુમાં રહેલા B પ્રકારના બે પ્રોટોન જે છે એના કારણે શક્ય ત્રણ ગોઠવણી મળશે જે આગળ આપણે જોયું એ પ્રમાણે થશે અને ત્રિપ્લેટનો સિગ્નલ આપશે તો વર્ડિંગ લખી દઉં અહીં CH3 સમૂહના એ પ્રકારના પ્રોટોન બાજુમાં રહેલ બી પ્રકારના બે પ્રોટોનના કારણે શક્ય ત્રણ ગોઠવણી મળશે કારણે ડાયરેક્ટલી મેં લખી દઉં બે પ્રોટોનના કારણે ત્રિપ્લેટનો સિગ્નલ આપશે ત્રિપ્લેટનો સિગ્નલ એને માર વર્ણપટમાં આપશે એને માર વર્ણપટમાં જોવા મળે
બરાબર છે તો અહીંયા જોવું હોય તો કરવું હોય તો કરી શકાય તો બે પ્રોટોન છે તો શક્ય ગોઠવણી આની ભાઈની ત્રણ મળશે જે ઓલરેડી આપણે આગળ કરી દીધું છે બરાબર એટલા માટે કરતો નહીં કરવું હોય તો તમે લોકો કરી શકો છો બરાબર કારણ કે બે છે પ્રોટોન તો બંને આ રીતના જોઈ લો તો આ રીતનો કંઈ ગ્રાફ મળશે સીધે સીધો દોરી દઉં છું મેં તો બંને ઓફ સ્પિનથી ડાઉન સ્પિનથી ગોઠવાય લગાડેલા ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં આ બંને ઓફ સ્પિનથી ગોઠવાય એક એક અપ એક ડાઉન બરાબર એક અપ એક ડાઉન કાં તો બીજું પલ્લું ડાઉન બીજું અપ લગાડેલું ચુંબકીય ક્ષેત્ર આ રીતની ગોઠવણી થશે એ પ્રકાર માટે બરાબર જે ઓલરેડી આગળ કર્યું હતું હવે અહીંયા જોવામાં આવે તો બી પ્રકારના જે પ્રોટોન છે તો બાજુમાં રહેલો આ બી પ્રકારના પ્રોટોન છે તો બાજુમાં રહેલા કેટલા ત્રણ પ્રોટોનના કારણે આ ભાઈની શક્ય ચાર ગોઠવણી મળશે કેટલી મળશે ચાર તો લખી દો અહીં બી પ્રકારના બે પ્રોટોન બરાબર બે પ્રોટોન બાજુમાં રહેલ થ્રી એચ અથવા ત્રણ પ્રોટોનના કારણે શક્ય ચાર ગોઠવણી મળશે કયા પ્રકારે મળશે તે જોઈએ બરાબર આરબ કરી દો એમ તો કોઈ જરૂર નહીં શક્ય ચાર ગોઠવણી મળશે તો કયા પ્રકારે થશે તે જોઈ લઈએ તો અહીંયા આપણા જોડે સીએચ ટુ સમૂહ છે બી પ્રકાર ટુ એચ અયુગ્મિત બરાબર અયુગ્મિત જ છે પરંતુ ભાઈનું યુગ્મીકરણ થશે કયા પ્રકારે તે તું જોઈએ યુગ્મીકરણ થાય થોડી સ્પેસ જોઈશે બી પ્રકારના પ્રોટોન સીએચ ટુ સમૂહ લખું તો બી ચાલશે ના ટુ એચ અયુગ્મિત બરાબર પ્રોટોન હવે આ વહીની શક્ય બાજુમાં રહેલા કેટલા પ્રોટોન છે ત્રણ પ્રોટોન છે કેટલા ત્રણ તો આ ત્રણ પ્રોટોનની શક્ય ગોઠવણી જોઈએ તો ભાઈમાં થશે એમ પહેલી ગોઠવણી કે લગાડેલા ચુંબકીય સપોઝ લગાડેલું ચુંબકીય ક્ષેત્ર મેં અહીંયા દર્શાવી દઉં એચ ઝીરો અપસાઈડ છે લગાડેલા ચુંબકીય ક્ષેત્રનો વિરોધ કરે એટલે કે બધા ડાઉન સ્પિનેથી ગોઠવાય બરાબર લગાડેલા ચુંબકીય ક્ષેત્રનો વિરોધ કરે તો રેડિયો વેવનું શોષણ વધારે કરશે એટલે કે એનો વર્ણપટ ઊંચા ચુંબકીય ક્ષેત્ર મળશે બરાબર ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવનું શોષણ વધારે કરશે તો કાં તો એની દિશામાં ગોઠવાય બીજી કન્ડિશન કે ત્રણે ત્રણ પ્રોટોન જે છે લગાડેલા ચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાય તો કોઈ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવનું શોષણ કરે ને ઇઝીલી ગોઠવાઈ જશે બરાબર તો આ ગોઠવણી થશે હવે બીજી કે બે ડાઉન સ્પિનથી એટલે કે થોડે ઉપરથી હશે કેમ કે બે લગાડેલા ચુંબકીય ક્ષેત્રનો વિરોધ કરે છે અને એક નથી કરતું અપ દિશામાં તો આની શક્ય ગોઠવણી જુઓ ટોટલ ત્રણ થશે લાસ્ટમાં દર્શાવેલું છે અપ સ્પિન વાળું બીજું સેન્ટરમાં ગોઠવીશું બરાબર અને ત્રીજી ગોઠવણી
ऑफ स्पिन वालों पहला ही ऐसे तो टोटल तवन आउ दस है हवे बीजू जी चौथी गोठवनी शक्य बराबर तो चौथी गोठवनी शक्य गोठवनी आवी कई थे के भाई मां शू थे बे ऑफ स्पिन थे एक डाउन स्पिन थी बराबर तो मैं दर्शाई दू बे ऑफ स्पिन थी एक डाउन स्पिन थी बस तो डाउन स्पीड वालू चेंज कराया करव पड़े ऑफ स्पीन वालू डाउन स्पीड वालू सेंटर में आवशे ऑफ स्पीन वालू ने छेलू डाउन स्पीन वालू पहला ने बे ऑफ स्पीन वाला तो अहीं थशे एम टोटल युग्मीकरण थाय 3H नु युग्मीकरण थाय 3 प्रोटॉन नु युग्मीकरण थाय तो 1 अहीं 3 गोठवणी 3 3 1 युग्मीकरण कही सकाय युग्मीकरण अने अनाकरणे मळतो जे पीक छे बराबर तो पीक कई का ओवर से एक बे त्रण अने चार चार पीक वाळो बराबर चार पीक वाळो जेने कहेवाशे एक बे क्वाड्रेट क्वाड्रेट બરાબર તો 3 × 4 ચાર પીક વાળો ક્વાડ્રેટ નો પીક મળશે અને માર વર્ણના પટમાં તો અહીંયા સિમ્પલી વર્ડિંગ લખી શકાય કે બી પ્રકારના જે પ્રોટોન છે તો બાજુમાં રહેલા ચાર બી પ્રકારના જે પ્રોટોન છે તો ચાર ગોઠવણી મળશે જે જુદા જુદા ચાર ચુંબકીય ક્ષેત્ર એટલે કે તદ્દન વિરોધ કરે તો વધારે રેડિયો વેવનું શોષણ કરે ઊંચા ચુંબકીય ક્ષેત્ર અહીંયા બે પ્રોટોન વિરોધ કરે લગાડેલા ચુંબકીય ક્ષેત્રનો એટલે કે થોડું આને કરતા ઓછું બટ આના કરતા તો વધારે છે એટલે કે ચુંબકીય ક્ષેત્રનું શોષણ કરશે અને બે ઓફ સ્પિન દી છે અને એક ડાઉન સ્પિન દી છે તો આના કરતા તો એનર્જી વધારે જ હશે એટલે કે ટોટલ ચાર પીક મળશે બરાબર ક્વાડ્રેટ એને માર વર્ણ બટમાં બી પ્રકારના જે પ્રોટોન છે બાજુમાં રહેલા ત્રણ પ્રોટોનની જુદી જુદી શક્ય ચાર ગોઠવણીને કારણે એટલે કે સ્પિન સ્પિન યુગ્મીકરણ અથવા કપલિંગના કારણે સ્પિન સ્પિન કપલિંગ कपलिंग ना कारण में टोटल चार गोठवनी मळशे ने जे लगाड़ेला चुंबकीय क्षेत्र की दिशा में का तो विरुद्ध दिशा में हशे एना परिणाम स्वरूप के रेडियो वेव नु शोषण आ प्रकार ना प्रोटॉन जे छे देखाय छे तोने तन डाउन स्पिन थी गोठवायेला छे ते लगाड़ेला चुंबकीय क्षेत्र नो विरोध करशे एटले के रेडियो वेव इलेक्ट्रोमेग्नेटिक वेव अथवा रेडियो રેડિયો વેવનું શોષણ વધારે કરશે એટલે કે ઊંચા ચુંબકીય ક્ષેત્ર મળશે અને આ તો એમની દિશામાં જ છે તો રેડિયો વેવનું જરૂર પડે ને એટલે કે નીચા ચુંબકીય ક્ષેત્ર અહીંયા બે ડાઉન સ્પિન એક અપ સ્પિન તો આ ભાઈ આના કરતાં થોડી એનર્જી એટલે કે ઓછા રેડિયો વેવનું શોષણ કરશે એટલે કે ટોટલ ચાર પીક મળશે અને આ હતી સ્પિન સ્પિન યુગ્મીકરણ થિયરી એકદમ ઇઝી છે સિમ્પલ છે કોઈ પણ એનએમઆર વર્ણપટમાં એનએમઆર વર્ણપટમાં સિગ્નલનું વિભાજન થાય તો આ પ્રકારે થાય સ્પિન સ્પિન કપલિંગ થિયરી અથવા યુગ્મીકરણ થિયરી બરાબર બાજુમાં રહેલા પ્રોટોનની શક્ય ગોઠવણીના કારણે આ સ્પિન સ્પિન યુગ્મીકરણ થિયરીમાં સિગ્નલનું વિભાજન થાય છે જે આ પ્રકારે થશે તો આ એકદમ સિમ્પલ થિયરી છે તો નેક્સ્ટ લેક્ચરમાં મળીશું બરાબર અને માર વર્ણપટની થિયરી સાથે ત્યાં સુધી કન્ટિન્યુમાં પ્રિપેર કરતા રહો અને આપણી ચેનલ પર ભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યો હોય તો ભાઈ રેડ બટન પર ક્લિક કરો અને લેક્ચર્સને મેક્સિમમ શેર કરો જેથી કન્ટિન્યુમાં લેક્ચર આવતા રહે